हेलो फ्रेंड्स, केम छो? आई होप તમે બધા મજામાં હશો। આજે હું ઠંડાઈ કેવી રીતે બનાવશો આપણે એની રેસીપી લઈને આવી છું। મેં ઓલરેડી ઠંડાઈ સિરપ અપલોડ કરી દીધું છે રેસીપી એની, તો તમે એ સિરપની રેસીપી તમે જોઈ શકો છો। એ સિરપ તમે ગમે રીતે યુઝ કરી શકો છો। તમે ઠંડાઈ બનાવી શકો છો, ફાલુદા બનાવી શકો છો, એમાંથી આઈસ્ક્રીમ કેક પછી કુલ્ફી પણ બનાવી શકો છો, ઠંડાઈ શરબત પણ કરી શકો છો। અને આ ઠંડાઈ ખૂબ જ હેલ્ધી અને રિફ્રેશિંગ છે। હોળી સ્પેશિયલ ઠંડાઈ આજે આપણે જોશું કેવી રીતે બનાવશું। તમે આ ઠંડાઈને આખો ઉનાળો પી શકો છો, કોઈ પણ રીતે અલગ અલગ ફ્રૂટ્સથી બનાવીને। આજે મેં મેંગો મલાઈની ઠંડાઈ બનાવી છે, જે ખૂબ જ ટેસ્ટી થાય છે અને મેંગો ફ્રેશ છે। તમારી પાસે ફ્રેશ ના હોય, ફ્રોઝન હોય તો એ પણ લઈ શકો છો। તો ચાલો જોઈએ। અહીં મેં એક મિક્સર જાર લીધું છે, એમાં હું ફ્રેશ મેંગો અને ઠંડાઈ 2 ટેબલસ્પૂન જેટલી ઠંડાઈ પહેલાં એડ કરી દઈશ। તમે ઠંડાઈ તમારે કેટલી જોઈએ છે એ પ્રમાણે લઈ શકો છો, તમારા સ્વાદ અનુસાર। અહીં મેં 2 ટેબલસ્પૂન લીધી છે અત્યારે। હવે હું અહીં મેંગો લઈશ, ફ્રેશ મેંગો છે। તમારે જો ફ્રેશ મેંગો ન મળતી હોય આ સિઝનમાં અત્યારે, ફ્રોઝન પણ ચાલશે, અથવા ફ્રોઝન પણ ના હોય તો તમે બીજા કોઈ પણ ફ્રૂટ્સ લઈ શકો છો। સ્ટ્રોબેરી છે, બનાના છે, ચીકુ છે કે પછી સફરજન, કોઈ પણ ફ્રૂટ્સ તમે લઈ શકો છો। હવે આમાં હું દૂધ એડ કરી દઈશ। આ હું 2 ગ્લાસ જેટલી ઠંડાઈ અત્યારે બનાવી રહી છું। હવે આમાં હું ઘરની બનાવેલી મલાઈ છે એ હું એડ કરી દઈશ। મલાઈની રેસીપી પણ ઓલરેડી અપલોડ કરેલી છે, તો તમે ચેકઆઉટ કરી શકો છો। ઘરે મલાઈ કેવી રીતે બનાવી, સ્પેશિયલી ઇન્ડિયાની બહાર જે રહેતા હોય લોકો, યુએસ કેનેડા, જ્યાં ફૂલ ફેટ મિલ્ક ના મળતું હોય ત્યાં મલાઈ કેવી રીતે બનાવી એ રેસીપી તમે ચેકઆઉટ કરી શકો છો। તો ચાલો હવે આપણે ઠંડાઈ બનાવી લઈએ। આ ઠંડાઈ તમે જરૂરથી ટ્રાય કરજો, તમે જે ચોક્કસથી તમને આ ઠંડાઈ ભાવશે। મેંગો મલાઈની ખૂબ જ ટેસ્ટી અને ક્રીમી થાય છે અને હેલ્ધી પણ હોય છે। તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું। તમને રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો, અને તમે ઠંડાઈ કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો। અને તમને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો। હવે પીસાઈ ગયું છે, આપણે એક કાચના ગ્લાસમાં કાઢી લેશું। તમે રેસીપી શેર કરજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ। તો હવે આમાં હું કાઢી લઈશ ઠંડાઈને। એકદમ ક્રીમી તમે જોઈ શકો છો એનો કલર ને ક્રીમી ટેક્સચર। હવે આમાં હું કાજુ, બદામ, પિસ્તા અને સેફ્રોનથી ગાર્નિશ કરી દઈશ પહેલાં। તમે નટ્સ તમારી ચોઈસ અનુસાર લઈ શકો છો, અથવા તમે પ્લેન પણ ઠંડાઈ રાખી શકો છો। હવે આમાં હું કાપેલા મેંગોના પીસીસ એડ કરી દઈશ। તમે બનાવીને મને કમેન્ટ કરજો। ફ્રૂટ્સ તમે તમારી રીતે લઈ શકો છો, અથવા તો તમે અહીં રોઝ સિરપ પણ યુઝ કરી શકો છો। અને તમે આમાં તમારી પાસે મલાઈ કે મેંગો કે કાંઈ પણ ના હોય તો તમે આઈસ્ક્રીમનો સ્કૂપ પણ આમાં ઉપરથી તમે એડ કરી શકો છો। મિક્સ કરી દે, ઉપરથી આઈસ્ક્રીમ મિક્સ કરી દેવું, એ પણ સારું લાગશે। હવે આમાં ઉપરથી થોડી મલાઈ પાછી એડ કરી દઈશ। તો આપણે ઠંડાઈ રેડી છે। તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો। થેન્ક યુ ફોર વોચિંગ, બાય।